જય શ્રી કૃષ્ણ। આજે હું તમને એક એવી ડીશ શીખવાડું છું જે શિયાળા અને ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા આવે છે, જેનું નામ છે રીંગણનું ભરતું, જેને રીંગણનો ઓળો પણ કહેવામાં આવે છે। એના માટે જોઈશે મીઠું, રાઈ, જીરું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હિંગ, શિંગદાણાનો ભૂકો, લીલા આદુ, મરચાં, લસણ, ડુંગળી, કોથમીર, લાલ ટામેટાં, દહીં, લીલી ડુંગળી અને મેન રીંગણ। તો ચલો હવે આપણે રીંગણનું ભરતું બનાવવાનું શરૂ કરીશું। સૌપ્રથમ આપણે એક રીંગણનો ભૂટ્ટો લેવો અને એને બરાબર ધોઈ લૂછી અને એના ક્રોસમાં કાપા કરી લઈશું। છેક સુધી ના કરવા, લગભગ પોણા સુધીના જ કરવા। હવે આપણે સિંગ તેલ ફ્રેશ લઈ હાથેથી તેલ લગાવું કે જેનાથી તેલ બધી બાજુ લગાવી શકાય। તેલ થોડું સરખું જ લગાવવું। જો આ તેલ લગાવી અને ભૂટ્ટો તૈયાર કર્યો છે, હવે આપણે આગળની પ્રોસિજર ચાલુ કરીશું। આપણે જે આ તેલ લગાવીને ભૂટ્ટો તૈયાર કર્યો છે એને આપણે ગેસ ઉપર જ શેકીશું। ગેસ એકદમ મીડિયમ રાખવો અને આ જે ભૂટ્ટો તેલવાળો છે એની ઉપર આપણે શેકવા મૂકીશું। ફાસ્ટ ગેસ કરવો નહીં। થોડી થોડી વારે એની સાઈડ ચેન્જ કરતા રહેવું। જો હવે આ શેકાવાનું ચાલુ થયું છે એટલે તમે જોઈ શકો છો કે જેની છાલ છે એ ધીમે ધીમે ઢીલી પડતી જાય છે અને અંદરથી પણ શેકાવાનું ચાલુ થઈ ગયું છે। જેમ જેમ શેકાઈ જશે એમ એમ છાલ પણ નીકળવા માંડશે। જો તમે જોઈ શકો છો કે જો હવે આ ભૂટ્ટો શેકાવાનું ચાલુ થઈ ગયું છે એટલે એની છાલ ધીમે ધીમે નીકળતી જાય છે। બરાબર શેકાઈ જશે એટલે પોપડી જેવું જ આખું ચામડી એની થઈ જશે। જો તમે જોઈ શકો છો કે આખો ભૂટ્ટો શેકાઈ ગયો છે એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એક વાસણમાં પાણી લઈશું અને આ જે ભૂટ્ટો આપણે શેકેલો છે એ અંદર ડુબોળી દઈશું એટલે એની સ્કીન છૂટી પડવા માંડશે। જો આ ભૂટ્ટો સરસ શેકાઈ ગયો છે એટલે એની છાલ બધી નીકળી ગઈ છે। તમે જોઈ શકો છો કે આ છાલ બધી કડક થઈ અને બધી છૂટી પડી ગઈ છે। હવે આપણે આગળની બીજી પ્રોસિજર ચાલુ કરીશું। જો હવે આ ભૂટ્ટાને ઉપરથી પકડી અને આપણે એના જે પીસ છે એ કાપી લઈશું અને એના ઝીણા ઝીણા પીસ ચપ્પાથી કરી દઈશું જેનાથી એ ઠંડો પડવા માંડે। જો આ ભટ્ટો શેકેલો જે તૈયાર કર્યો હતો એને આપણે પીસ કર્યા છે એ ઠંડુ પડી ગયું છે એટલે આપણે એક મિક્સર જારમાં એ પીસીસ નાખી અને એને સહેજ જ ક્રશ કરી લઈશું। જો આ મિક્સર જારમાં આપણે થોડું ક્રશ કરી લીધું છે એટલે હવે આપણે એક નાનું મિક્સર જાર લઈ અને એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીશું। તમે લસણ ખાતા હોય તો એને ક્રશ કરવું, ના ખાતા હોય તો એને સ્કીપ કરી દેવું। જો આદુ, મરચાં અને લસણની પેસ્ટ આપણે તૈયાર કરી છે
હવે કઢાઈ લઈ અને ગેસ ચાલુ કરી અને એને થોડીક ગરમ થવા દઈશું. હવે ધીમો તાપ કરી અને એમાં આપણે તેલ ઉમેરીશું. આમાં થોડું તેલ વધારે નાખવાનું હોય છે એટલે હું 5 ચમચી તેલ નાખું છું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં થોડીક રાઈ નાખીશું, જીરું નાખીશું, 5 ચમચી હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું અને એને બરાબર આપણે હલાવી દઈશું. હવે આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ એમાં ઉમેરીશું. સમારેલા કાંદા છે એ હવે આપણે ઉમેરીશું. કાંદા પણ સંતળાઈ ગયા છે એટલે આપણે એમાં ટામેટાં ઉમેરીશું. મેં 3 ટામેટાં લીધા છે. થોડુંક અડધી ચમચી મીઠું નાખીશું અને એને ઢાંકી અને 2-3 મિનિટ માટે ચડવા દઈશું. જો તમે જોઈ શકો છો કે આ ટામેટાં પણ ચડી ગયા છે એટલે એકદમ ધીમો તાપ કરી અને આપણે એમાં મસાલા કરીશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખું છું, 2 ચમચી ધાણા જીરું નાખું છું અને એને બરાબર મિક્સ કરી દઈશું. તમને તીખું ખાવું હોય તો થોડું લાલ મરચું તમે વધારે પણ નાખી શકો છો. જો આપણે મિક્સરમાં જે રીંગણને ક્રશ કર્યું હતું એ હવે આપણે અંદર ઉમેરીશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. અને આ મિશ્રણને 2 મિનિટ માટે ચડવા દઈશું. આપણે એમાં થોડું પાણી ઉમેરીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. પહેલાં આપણે ટામેટાં નાખ્યા હતા ત્યારે અડધી ચમચી મીઠું નાખ્યું હતું એટલે હવે આપણે રીંગણના ભાગનું મીઠું નાખીશું. અત્યારના મેં અડધી ચમચી ફરીથી નાખ્યું છે. તમારે સ્વાદ મુજબ તમે એને વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે અડધી ચમચી એમાં ગરમ મસાલો ઉમેરીશું અને ફરીથી બરાબર મિક્સ કરી લઈશું. હવે આ શિંગદાણાનો ભૂકો મેં તૈયાર કર્યો છે, જે મેં ચીલી કટરમાં ક્રશ કર્યા છે શિંગદાણા, એટલે આવો કરકરો ભૂકો તૈયાર થશે. એ આપણે 3 ચમચી એમાં ઉમેરીશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે મેં એક ખાટા દહીંની છાશ બનાવી છે. હર હંમેશ જ્યારે પણ દહીંનો ઉપયોગ વઘારવામાં કરીએ ત્યારે થોડુંક મીઠું એમાં જરૂરથી ઉમેરવું, જેનાથી દહીં ફાટવાની શક્યતા રહેતી નથી. અને ગેસ હર હંમેશ થોડોક ફાસ્ટ જ રાખવો અને ઉમેર્યા પછી હર હંમેશ એને સતત હલાવતા રહેવું, જેનાથી બિલકુલ દહીં ફાટશે નહીં. તમે જોઈ શકો છો કે દહીં ઓળાની જોડે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે ધીમો તાપ કરી દઈશું. જો આ ઓળો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ ઉપર આવવાનું ચાલુ થઈ ગયું છે. તે તબક્કે આપણે થોડી લીલી ડુંગળી એમાં ઉમેરીશું અને સમારેલી કોથમીર ઉમેરીશું. જો આ ઓળો ખાવા માટે તૈયાર થઈ ગયો છે.
હવે આપણે એને સર્વ કરી દઈશું. જો આ ગરમ ગરમ રીંગણનું ભરતું ખાવા માટે તૈયાર છે, જેને મેં કોથમીર અને શિંગદાણાના ભૂકાથી ગાર્નિશિંગ કર્યું છે. એની સાથે મેં બાજરીના રોટલા, લીલા મરચાં આથેલા, લીલી ડુંગળી, બટર, ગોળ અને મસાલા છાશ સાથે સર્વ કરી છે. આ બધું જોડે હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.